છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વધતી જતી મોંઘવારીના વિરોધમાં સરદાર બાગ પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા મોંઘવારીના વિરોધમાં દેખાવો કરવાના કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. ત્યારે કોંગ્રેસે મોંઘવારીના વિરોધમાં દેખાવો યોજીને સૂત્રોચ્ચાર કર્યા હતા અને પોલીસે મોંઘવારી સામે વિરોધ પ્રદર્શન કરતા કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. પેટ્રોલ ડીઝલનો ભાવ ઓછો કરીશું, મેં બેટા હું ધરતી માકા, મેં પેટ્રોલ ડીઝલનો ભાવ ઓછો કરીશ એવી વાત કરી હતી, પણ આજે પેટ્રોલ ડીઝલનો ભાવ 100% કરતાં વધારે થઈ ગયો છે. સાથે સાથે સિલિન્ડરનો ભાવ, જે ભારત માતાની જય બોલાય છે એવી માતાઓને જે કામગીરી કરવામાં ગેસ સસ્તો થવો જોઈએ, એ ગેસ સસ્તો થવાની બદલે આજે 151% એનો ભાવ વધી ગયો છે. આવી જ રીતે જીએસટીનો માર સમગ્ર વેપારી મંડળને, નાના અને મોટા વેપારીઓ જીએસટીથી થાકી ગયા છે. આવી દરેક વસ્તુ પર, દૂધનો ભાવ હોય, પેટ્રોલ ડીઝલનો ભાવ હોય, શાકભાજીનો ભાવ હોય, ગેસ સિલિન્ડરનો ભાવ હોય, આમ તમામ ક્ષેત્રે આ ભાજપ સરકારે આ તમામ ક્ષેત્રે આમ આદમીને ઉપર કમરતોડ ભાવ વધારો મૂક્યો છે. એ બાબતે સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે એમનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે અને અમે ઠેડ એન્ડ સુધી એની સામે લડીશું. વાત કરીએ વડોદરાની, તો વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 ઉપર અજાણ્યા આધેડે આવતા